પપ્પા, એ પપ્પા, ક્યાં છો પપ્પા? અરે બેટા, મને મજા નથી બેટા. થોડી વાર એકલો છોડી દે ને. એક જ મિનિટ પપ્પા, આવો ને. આપણે છે ને એક રમત બેટા. રમીએ. હું હારી ગયો છું. હું ઘરને કે તને કંઈ પણ આપી નથી શકતો. પપ્પા જો, એક બાજુ છે ને 1 કરોડ રૂપિયા હોય અને બીજી બાજુ તમારી દીકરી હોય, તો તમને શું વાલું લાગે? શું કિંમતી લાગે અને શું મોટું લાગે? એ તો દીકરી જ હોય ને. તો બસ પપ્પા, તો પૈસાની છે ને કઈ જરૂર જ નથી. જો તમે છો ને તો અમારે તો બધું જ છે. જુઓ પપ્પા, આ 3 છે ને વાડકા છે. એ વાડકામાં મેં દડો રાખ્યો છે અને હું એમાં ફેરવું છું. હવે તમારે કહેવાનું છે કે દડો ક્યાં છે? આ વાટકામાં. પપ્પા જીતી ગયા, પપ્પા જીતી ગયા, પપ્પા જીતી ગયા. રડવાનું નહીં, લડવાનું. હસતા હસતા મને ઘડવાનું. Presented by Tapovan School, Rajkot. આ શું? 3 વાટકામાં દડા? ચીટર, ચીટર ચીટર ચીટર. એ તો કાઈ નથી પપ્પા. જો હું છે ને તમને દીકરીનો સરસ મજાનો ડાન્સ બતાવું. ચલો ચલો ચલો. નથી તારા વગર કોઈ આ દુનિયામાં મારું. નાનકડા ખોબામાં તું લાવી અજવાળું. તારા પડછાયે મારું વસ્તુ રજવાડું. જેવો ધરતી પર ચાંદ ખીલે એવી તું ખીલે આંખોમાં. ઓ મારી દીકરી, તું વાલનો દરિયો. ઓ મારી દીકરી, જીગરનો ટુકડો, જીગરનો ટુકડો. કાલી ગેલી વાતો ચડતા મામાની રાતો, ખોલ્યા મુઠ્ઠીમાં સિતારા કેવા. પરીઓની દુનિયામાં ચઢિયા તે તારી છાયા, ખીલેલા ફૂલો શરમાયા કેવા. હે જે છેલ્લા શ્વાસનો સહારો, પ્રાણ છે તારામાં મારો. ખોવાઈ જાય ના મારો આસરો, તારામાં વસે છે મારો સિતારો. નાની નાની પગલીમાં ઝાઝર ચમકે, વીતી જાય ન ક્યારે આ પગ. બોલ્યા વગર મારી વાલી જો હરખે, વિના બોલે લાગ્યો તારો રંગ. નાની પગલીમાં ઝાઝર ચમકે, વીતી જાય ન ક્યારે આ પલ. રૂપા, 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 મારી દીકરી, રૂપા, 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 રૂપા. નહીં, નહીં,
શું થઈ ગયું મારી દીકરીને? આ શું થઈ ગયું તને? તારા બાપુ, મારા બાપુ. ચૂપ બેટા, ચૂપ બેટા, જાન આવી ગઈ છે. ઉઠ બેટા, ઉઠ મારી દીકરી, ઉઠ બેટા, ઉઠ બેટા, ઉઠ, ઉઠ બેટા. અરે મારી કોડ મારી દીકરી, મંગળ ફેરા ફરવાને બદલે આ તું છેલ્લો ફેરો ફરી ગઈ. બેટા, છેલ્લો ફેરો ફરી ગઈ. અરે મારી પીઠી ભરેલી દીકરી, આ તારું પારેતર, તારું ખાપડ થઈ ગયું બેટા. બેટા, તારું ખાપડ થઈ ગયું. પણ તની તારી આ ચુંદડી લોહી પીડી થઈ ગઈ બેટા, લોહી પીડી થઈ ગઈ. પીઠે બધી મારી દીકરી, નદી ભરેલા તારા હાથ, તારા હાથમાં બેટા કાના લેખ લગ્યા હતા. બેટા, કાના લેખ લગ્યા હતા. મારી બેન, હવેથી હું તને કોઈ દિવસ નહીં ચીડવું. તું આ મારાથી રિસાઈ ના જા. જો તારો ગોપાલ ઘોડે ચડીને તને લેવા આવ્યો છે. એક વાર તું જો. રૂપા મારી બેન. બીજી તારી બેરડ થઈ ગઈ. અમારા તો મારે વાળ ડૂબી ગયા, અમારા લાડ ખજારે દાળ પડી. હે ભગવાન, અમને તડકે બેહાડીને તેલ છાંટ્યા. હે પ્રભુ, હવે તમે ધરપત રાખો. અરે આપણે તો લૂંટાઈ ગયા. અને આ જાન આવીને ઊભી. કોડ ભર્યો વરરાજો તોરણ આવી ગયો. સોનાની બા, કપરી વેળા આવી છે. આખરી કસોટી છે. હૈયું હાથમાં રહેશે, કાળજે પથ્થર મૂકવો પડશે. રૂએ રૂએ તામ દેવાતા હશે તો એ મોઢું હસતું રાખવું પડશે. બોલો, તમારું પણ ખુશેલી છે. તમે કહેશો એમ કરીશ, પાછી નહીં પડું. જો બેટા, દીકરા, આપણું રતન તો રોળાઈ ગયું. લોકો ભૂલી જશે, પણ મુખીના આંગળેથી જાન પાછી ગઈ એવું જ્યારે લોકો કહેશે ત્યારે તારા બાપુને મેણું લાગશે. દીકરા, પણ બા, કન્યા મરી જાય ની જાન પાછી જાય એ તો કુદરતી સંજોગ છે. એમાં આપણો શું વાંક? પણ મારો ભોગ શું કામ લ્યો છો તમે? મારો શું વાંક? દીકરા, તારો વાંક એટલો જ કે તું મારી દીકરી છો. બેટા, જો વચનને ખાતર રાજા હરિશ્ચંદ્રે પોતાના વાલ સોયા દીકરા રોહિતને કાશીની બજારમાં વેચ્યો હતો. ટેકને ખાતર શેઠ શગાળશાએ પોતાના એકના એક દીકરા ચલૈયાને ખાંડણીયામાં ખાંડ્યો હતો. બેટા, વચનને ખાતર રાજા દશરથે
પોતાના પ્રાણ જેવા રામને વનવાસ મોકલતા બેટા. એ બધા તો દેવતા હતા, ત્યારે હું તો સાધારણ માણસ છું બેટા. નેક ટેક વચન અને ખાનદાનીનું ખમીર એ જ મારી મૂડી છે બેટા, એ જ મારી મૂડી છે. અને એનું રખોપું કરવા બેટા તારે હવનમાં હોમાઈ જવું પડશે બેટા, હવનમાં હોમાઈ જવું પડશે. પણ બાપુ, મારી આશો, મારા અરમાનોનું શું? તારા અરમાનોની ખાંભી પર તારે બંને કુટુંબની આબરૂની તકતી લગાવવાની છે. મને મારા લોહી પર વિશ્વાસ છે, એટલે જ મેં આ નિર્ણય લીધો છે. પછી જેવી તારી મરજી, જેવી તારી મરજી. બાપુ, તારા બેટા, તારા બેટા, મારા દીકરા, મારા દીકરા. તો જાઓ, જાઓ, વરરાજાને પોખવાની તૈયારી કરો. शुभम भवतु वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा ओम शुभ भवतु स्वस्ति. મુખી, વેવાઈ થયા તો ભલે થયા, પરંતુ ભાઈબંધી ભૂલાય નહીં હો કે? સખપણ તો લેણ દેની વાત છે, પણ ભાઈબંધી તો જન્મ જન્મના બંધન છે ભાઈ. વાહ ભાઈબંધી વાહ. હવે આમ વાતોય વડા નો થાય. લો જાય બેન, તમે પેંડો ખાઓ એટલે સંબંધમાં મીઠાશ રહે. મંગળાબેન, તમે એકના બદલે બે લો એટલે સંબંધમાં વધારે મીઠાશ આવશે. कन्या पधराओ सावधान, कन्या पधराओ सावधान. જયાબેન, સોનલ કેમ દેખાતી નથી? મંગળાબેન, આ છોકરીઓને તૈયાર થવામાં બહુ વાર લાગે. ઘડીકમાં આ સાડી તો ઘડીકમાં બીજી સાડી. कन्या पधराओ सावधान.
કહું છું વેવાણ, આ રૂપાને ઘૂમટો કેમ કઢાવ્યો છે? અરે લાજ કાઢવાનો રિવાજ તો નીકળી ગયો, એને જમાનો થઈ ગયો. આ બધી વાત તો જૂની થઈ ગઈ. અરે એમ તે કઈ લાજ જાતી હશે વેવાણ? અરે લાજ તો માથા સાથે હોય. ઘૂંઘટ તો એક મર્યાદા છે, કુટુંબ જીવનની મીઠાશ છે. કન્યા બંને હાથે ઘૂંઘટ પકડી રાખે છે અને બતાવે છે કે બંને પરિવારની લાજ મેં પકડી રાખી છે, મારા પિયરિયાની અને મારા સાસરિયાની. લાજ કોઈ બંધન નથી, લાજ તો એક શોભા છે. હશે પૈસા, મને આવું અઘરું અઘરું ન સમજાય. શુભલગ્નમ આરોગ્ય નિર્વિઘ્નમ શુભમ ભવતુ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિ અગ્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમોસ્તુતે. સર્વમંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ શુભમ ભવતુ. ડગલે પગલે દીવા કરીને દીપાવજે બેઉ કુળ ઓ દીક. વિદાયની વસમી છે વેદના, વીરા મારા બાપાને સંભાળજે. જાતા જાતા દીકરીની પ્રાર્થના, વીરા મારા બાપાને સંભાળજે. આજે હૈયાને ખોલી વાલમાં આંસુડા ઘોળી, મારા કાંધે આવીને ભલે તું રડી લેજે રે. કાલથી ના છલકે મોતી આંખના, વીરા મારા બાપાને સંભાળજે. પપ્પા હું જાઉં છું. આટલા શબ્દ જે દીકરીના મોઢામાંથી નીકળે ને ત્યાં તો ઢગલો થઈ ગયો હોય સાહેબ. પાનખર જેમ વડલો પોતાના પાંદડા ખેરી નાખે એમાં તેવડ ન હોય, આખે આખા ગામને ઊભું રાખી દે એવો મર્દ માણસ. બેટા સુખી થાજો. બે હાથ ને ત્રીજું મસ્તક નમાવીને ધ્રુજ તો હાથ દીકરીની માથે મૂકે. અને મેં તો એવા બાપ જોયા છે સાહેબ કે બે હાથ ને ત્રીજું મસ્તક નમાવીને આજ ગાંઠથી છૂટી ગયો કાળ જાકે રોકટકો મારો. ગાંઠથી છૂટી ગયો અન મમતા રોવે જેમ વેણુમાં. મમતા એ રોવે જેમ વેણુમાં, મારો વીરડો ખૂટી ગયો કાળ જાકે રોકટકો મારો. હાથથી છૂટી ગયો કાળ જા ये के रोकटકો મારો. ગાંઠથી છૂટી ગયો ડગલે મારો ये हो ગાવનો છો ડગલે એ ડગલે મારો ગજે. સો ગાવનો છો અને ઉમરા જેવો એ ડુંગરાએ જેવો ઉમરાએ રે માંડ રે ઓળંગ્યો કાળ જાકે રો
હાથથી છૂટી ગયો એ ઓલી